નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું બ્રેડ મંચુરિયન, જે ખૂબ જ સ્વાદિષ્ટ, ક્રન્ચી અને ક્રિસ્પી બને છે, જેને તમે માત્ર 15 મિનિટ્સમાં જ બનાવીને સર્વ કરી શકો છો, છતાં પણ તમારે ટેસ્ટમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં કરવું પડે. તો ચાલો ફટાફટ બનાવવાનું શરૂ કરીએ બ્રેડ મંચુરિયન. બ્રેડ મંચુરિયન બનાવવા માટે મેં લીધેલ છે બ્રેડ સ્લાઇસીસ. આ રીતે બધા જ બ્રેડના ટુકડા કરી લેવાના છે. બ્રેડ કટ કરતા જે કિનારીઓ બચેલી છે તેને ફ્રાય કરી અને અલગ અલગ રેસિપીઝમાં યુઝ કરાય. ફ્રાય કરેલી આ કિનારીઓ પણ સરસ લાગે છે, તેમજ આના બ્રેડ ક્રમ્સ બનાવીને પણ અલગ અલગ રેસિપીઝમાં યુઝ કરી શકાય. નેક્સ્ટ પ્રોસેસ માટે મેં અહીં એક પેન ગરમ થવા માટે મૂકી દીધેલ છે, જે ઇનફ ગરમ છે. પેન ગરમ થતાં તેમાં હું 1/2 ટેબલસ્પૂન જેટલું કુકિંગ ઓઇલ સ્પ્રેડ કરું છું. હવે તેમાં તૈયાર કરેલા બ્રેડના ટુકડાઓ મૂકી અને તેને શેલો ફ્રાય કરીશું. અહીં બ્રેડની નીચેની તરફ જરા ડિઝાઇન ઉપસી આવે એટલે ઉપરની તરફ થોડું તેલ સ્પ્રિંકલ કરીશું. નીચેની તરફ જરા કલર બદલતા જ આ ટુકડાઓની સાઈડ ચેન્જ કરીશું. મેં અહીં સ્ટવની ફ્લેમ મીડિયમથી થોડી વધારે સેટ કરેલી છે. આ રીતે સાઈડ બદલી અને બ્રેડના ટુકડા બંને સાઈડ લાઇટ બ્રાઉનિશ કલર આવે ત્યાં સુધી શેલો ફ્રાય કરવાના છે. અહીં બ્રેડના ટુકડાઓને મેં શેલો ફ્રાય કરી લીધા છે અને ખૂબ જ ક્રિસ્પી પણ બનેલા છે. નેક્સ્ટ પ્રોસેસ માટે એક પેનમાં મેં 1/2 ટેબલસ્પૂન જેટલું કુકિંગ ઓઇલ લીધું છે. ઓઇલ જરા ગરમ થતાં જ તેમાં હું એડ કરું છું 1 ટેબલસ્પૂન જેટલું બારીક ચોપ કરેલું લસણ. 30 સેકન્ડ પછી એડ કરું છું 1/2 ટેબલસ્પૂન જેટલું બારીક કટ કરેલું આદું, તેમજ બારીક કટ કરેલા 2 લીલા મરચાં. અહીં સ્વાદ મુજબ મરચાંની ક્વોન્ટિટીમાં તમે વધઘટ કરી શકો છો. આ બધું જ હળવું એવું સાતળવાનું છે. લસણની સરસ સુગંધ આવે અને હળવું એવું બ્રાઉનિશ થતાં જ તેમાં એડ કરું છું 1/4 કપ જેટલા લાંબા કટ કરેલા કાંદા. સાથે સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. બરાબર મિક્સ કરીએ. મિત્રો, ચાઇનીઝ ફૂડ હંમેશા સ્ટવની ફ્લેમ ફાસ્ટ રાખીને બનાવવામાં આવતું હોય છે, તેમજ લોખંડની પેનમાં બનાવવામાં આવતું હોય છે, પરંતુ મેં અહીં નોનસ્ટિક પેન લીધેલ છે. તમારી પાસે જો લોખંડની પેન હોય તો તે તમે લઈ શકો છો. માત્ર 30 સેકન્ડ પછી હું એડ કરું છું ગાજર. મેં અહીં લાંબુ કટ કરેલું ગાજર લીધું છે, 1/4 કપ લાંબુ કટ કરેલું કેપ્સિકમ. બધું મિક્સ કરીશું. ફરી 30 સેકન્ડ પછી હું એડ કરું છું રેડ ચીલી સોસ, 1/2 ટેબલસ્પૂન જેટલો સોયા સોસ, તેમજ 1/2 ટીસ્પૂન જેટલો મરી પાવડર. બરાબર મિક્સ કરીશું. જો તમે આજીનોમોટો ખાઓ છો તો વેજીટેબલ્સની જોડે આજીનોમોટો પણ એડ કરી શકાય. મિક્સ થતાં જ હવે તેમાં હું એડ કરું છું 1/4 કપ જેટલો ટોમેટો કેચઅપ. બધું મિક્સ કરીશું. મિક્સ થતાં તેમાં એડ કરું છું લીલા કાંદા. અહીં આપણે અડધા કાંદા એડ કરીશું, બાકીના આપણે ગાર્નિશિંગ માટે યુઝ કરીશું. ફરી બધું મિક્સ કરીશું. મિક્સ થતાં જ હું સ્ટવની ફ્લેમ ઓફ કરી દઉં છું. તેમજ હવે એડ કરીશું શેલો ફ્રાય કરેલા બ્રેડના ટુકડાઓ. અહીં એ વાતનું ધ્યાન રાખવાનું છે કે આ બ્રેડના ટુકડાઓ સર્વ કરતી સમયે જ એડ કરવાના છે, જેથી સરસ ક્રિસ્પી રહે. અહીં ન કાંઈ ફ્રાય કરવાની ઝંઝટ કે ન વધુ મહેનત. ઝટપટ આ રેસીપી બનીને તૈયાર થઈ જાય છે. સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગે છે. જો તમે આ રીતે બ્રેડ તૈયાર કરીને સ્ટોર કરી લો તો આને બનાવવાનું કામ ખૂબ જ આસાન થઈ જાય છે. ચાઇનીઝ ફૂડ સ્વાદમાં ક્રન્ચી હોય તો સરસ લાગે છે, માટે હું વેજીટેબલ્સને ખૂબ જ ઓછા કૂક કરું છું. અહીં આ બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. બ્રેડની ક્વોન્ટિટી કમ્પેરેટિવલી મેં થોડી વધુ લીધી છે. તમે તમારા સ્વાદ મુજબ વધઘટ કરી શકો છો. અહીં સર્વિંગ માટે આપણો ડ્રાય બ્રેડ મંચુરિયન બનીને તૈયાર છે, જેને લીલા કાંદાથી ગાર્નિશ કરીશું. બનાવવામાં ખૂબ જ આસાન ને સ્વાદિષ્ટ એવા બ્રેડ મંચુરિયન બનીને તૈયાર છે. તો તમે એકવાર આ રીતે જરૂરથી બનાવજો.
સાથે તમારા અનુભવો મારી સાથે શેર કરજો. તેમજ મારી આ રીત સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક્સ ફોર વોચિંગ.